હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ઇન્સ્ટન્ટ શક્કરિયાની મસાલા વેફર। તો આ વેફર એકદમ ઝડપથી બની પણ જાય છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો હવે સૌથી પહેલાં તો શક્કરિયાની ઇન્સ્ટન્ટ મસાલા વેફર્સ બનાવવા માટે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના શક્કરિયા લઈ લીધા છે। તમને આનાથી પણ થોડાક વધારે જાડા શક્કરિયા મળે તો તમે એનો ઉપયોગ કરજો, તો વેફર્સ થોડીક મોટી બનશે। હવે સૌથી પહેલાં તો આપણે શક્કરિયાને બંને સાઈડથી કટ કરીને છાલ નીકાળી લઈશું। તો શક્કરિયાની છાલ નીકાળી લીધા પછી શક્કરિયા એકદમ ઝડપથી બ્લેક પડી જાય છે, તો આપણે તરત જ આ રીતે પાણી ભરેલા બાઉલમાં જ વેફર પાડીશું। તો બિલકુલ આ જ રીતે આપણે ડાયરેક્ટ પાણીની અંદર વેફર પાડતા જઈશું। તો અહીંયા આ રીતે આપણે ડાયરેક્ટ પાણીની અંદર જ વેફર પાડીશું એટલે આપણા શક્કરિયા બિલકુલ પણ બ્લેક નહીં પડે। તો હવે આ જ રીતે આપણે બાકીના શક્કરિયાની છાલ નીકાળી લઈશું અને આ રીતે વેફર પાડી લઈશું। તો તમારે એકસાથે બધા શક્કરિયાની છાલ નથી નીકાળી લેવાની, એક એક શક્કરિયાની છાલ આપણે નીકાળતા જઈશું અને વેફર પાડતા જઈશું। જો તમે એકસાથે બધા શક્કરિયાની છાલ નીકાળી લેશો તો શક્કરિયા એકદમ બ્લેક થઈ જશે। તો બિલકુલ આ જ રીતે બાકીના બીજા બધા શક્કરિયાની વેફર આપણે પાડી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા શક્કરિયાની આ રીતે વેફર પાડીને તૈયાર કરી લીધી છે। હવે આ બધી જ વેફરને આપણે 2 થી 3 વાર એકદમ સારી રીતે ધોઈને સાફ કરી લઈશું। તો અહીંયા મેં 2 થી 3 વાર બધી જ શક્કરિયાની ચિપ્સને ધોઈને સાફ કરી લીધી છે। તમે જોઈ શકો છો બિલકુલ પણ આપણા શક્કરિયા બ્લેક નથી થયા। તો હવે વેફર્સ બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે કોઈ પણ એક કોટનનો રૂમાલ લઈશું અને હવે જેટલી વેફર્સ આપણે તળવી હોય એટલી વેફર્સને આપણે આ રીતે રૂમાલ પર ગોઠવી દઈશું। અને હવે વેફર્સ ઉપર આપણે આ રીતે રૂમાલને એકદમ હળવા હાથેથી પ્રેસ કરીશું। તો તમારે આ રીતે વેફર્સને સૂકવવી જરૂરી છે। જો તમારા વેફર્સમાં વધારે પડતા પાણીનો ભાગ હશે તો જલ્દીથી વેફર્સ ક્રિસ્પી નહીં બને। તો આ રીતે આપણે કોટનના રૂમાલમાં રાખીને પ્રેસ કરીશું એટલે બધું જ પાણી શોષી લેશે અને આપણી વેફર્સ એકદમ સરસ કોરી થઈ જશે। તો અહીંયા તમે જોઈ શકો છો આપણી વેફર્સમાં બિલકુલ પણ પાણી નથી। તો બિલકુલ આ જ રીતે આપણે વેફર્સને લૂછતા જઈશું અને તળી લઈશું। તો તળવા માટે મેં તેલને પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું। તેલ ગરમ થઈ જાય એટલે ગેસની આંચ મીડિયમ કરી દઈશું અને હવે એકવારમાં કડાઈમાં જેટલી વેફર્સ સમાય એટલી આપણે ઉમેરી દઈશું। તો ખાસ તમારે તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર જ વેફર્સને તળવાની છે। અને હવે જારાથી અલટતા પલટતા જઈશું અને આપણી વેફર્સ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું। તો લગભગ 2 થી 3 જ મિનિટમાં આપણી વેફર્સ એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ જશે। તો અહીંયા તમે જોઈ શકો છો આપણી વેફર્સ એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે। તો હવે તેને પ્લેટમાં નીકાળી લઈશું। તો હવે બિલકુલ આ જ રીતે આપણે બાકીની વેફરને પણ પાણીમાંથી અલગ કરીને રૂમાલથી કોરી કરતા જઈશું અને ડાયરેક્ટ જ તેલમાં ઉમેરતા જઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણી બીજી વેફર્સ પણ એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે। તો હવે તેને પણ પ્લેટમાં નીકાળી લઈશું।
તો અહીંયા મેં બિલકુલ આ જ રીતે બાકીની વેફર્સને પણ તળીને રેડી કરી લીધી છે. હવે આપણે ઉપરથી મસાલા સ્પ્રિંકલ કરીશું. તો આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકીએ તેના માટે ઉપરથી સિંધવ મીઠું સ્પ્રિંકલ કરીશું. થોડો કાળા મરીનો પાવડર છાંટીશું અને સાથે જ આપણે થોડુંક ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. તો તમે કાશ્મીરી લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. તો આ વેફર્સ તમે એમનેમ ખાશો તો પણ બહુ ટેસ્ટી લાગશે, પણ આપણે અહીંયા સિંધવ મીઠું, કાળા મરી અને લાલ મરચુંનો ઉપયોગ કર્યો છે, એટલે તમે તેને વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. અને હવે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવી આપણી વેફર્સ બનીને તૈયાર થઈ છે. તો તમે ક્યારે આ રીતે ઇન્સ્ટન્ટ શક્કરિયાની મસાલા વેફર્સ ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.